गुड मॉर्निंग स्टूडेंट्स, केम छो? मजा में? चलो पार्ट वन तमने उष्मा पाठ नो समझाई गयो छे। हवे पार्ट टू नी अंदर आपणे बीजो अगत्यनो टॉपिक एवो उष्मा प्रसरणनी वात करवा जई रह्या छे। तमे चोपड़ीनी अंदर ए 4.4 उष्मा प्रसरण छे ई आपेलुं छे, बराबर। हवे कदाच तमे जोयुं हशे कि ज्यारे तमे छे ए कढ़ाई छे अथवा कोई तवू छे के पछी कोई वासण छे, ए वासणने तमे छे ए ज्यारे कोई ज्योत पर चढ़ावो छो त्यारे ए ज्योतनी मददथी छे वासण छे ए गरम थाय छे, बराबर। एटले के गरम वस्तु छे एमांथी जे ठंडी वस्तु एटले के कढ़ाई छे एनी अंदर उष्मानुं छे ए प्रसरण थाय छे, वहन थाय छे, बराबर। अने ए ज प्रमाणे छे ए जो तमे छे ए कढ़ाईने छे ए तमे ज्योत परथी उतारी लो ने तो थोड़ा समयनी अंदर छे ए वासण छे ए ठंडू थई जाय छे, बराबर। शुं काम? तो के आ वखते वासण छे एमांथी वहन जे उष्मानुं वहन छे ए वातावरणनी अंदर थाय छे। याद राखवानी बाबत ए छे के हमेशा पदार्थनी अंदर ठंडा पदार्थथी गरम पदार्थ तरफ जे उष्मानुं वहन छे ए थतुं नथी, हमेशा उष्मानुं वहन छे ए गरम पदार्थथी ठंडा पदार्थ तरफ छे ए थतुं होय छे, बराबर। अहीं आगळ छे ज्योत छे एमां गरमी વધુ હતી એટલા માટે એ કડાઈમાં ગઈ, અને કડાઈની ગરમી વધુ હતી એટલા માટે છે એ ઠંડા વાતાવરણની અંદર ગઈ। हम वातावरण बधाज किस्साओनी अंदर छे वास्तव में जोवा जाइए तो छे उष्मानुं वहन हमेशा ठंडा पदार्थथी गरम पदार्थ तरफ छे ए थतुं नथी, पण गरम पदार्थथी छे ए ठंडा पदार्थ तरफ थाय छे, बराबर। चलो प्रवृत्ति 4.6 एनी अंदर छे ए उष्मा प्रसरणनो आपणे सौथी पहेलो टॉपिक कि घन पदार्थनी अंदर उष्मानुं प्रसरण क्यांथी थाय छे ए शीखवानुं छे। तो घन पदार्थ में प्रवृत्ति छ उष्मानुं वहन जे थाय छे एने उष्मा वहन कहेवामां आवे, बराबर। घन पदार्थों में तमने एवुं आप्युं होय कि कढ़ाई छे कि कोई पण घन पदार्थ एटले शुं? तो कि जेने चोक्कस आकार अने कद छे एने, बराबर, एने छे ए घन पदार्थ कहेवामां आवे। एमां उष्मानुं प्रसरण छे उष्मा वहनथी थाय, बराबर। आपणे छे एक धातुनो सळियो लेवानो छे, धातुनी पट्टी लेवानी छे, आमां तमे लोखंड के एल्युमिनियम कोई पण लई शको, बराबर। आ धातुनी पट्टी छे एने छे एनी ऊपर तमारे गरम करीने मीणना टुकड़ा छे ए चोटाड़वाना छे। केवी रीते चोटाड़वाना छे के तो थोड़ा थोड़ा अंतरे छे आ मीणना टुकड़ाओ छे आनी ऊपर चोटाड़ी दो, बराबर। हवे तमने खबर छे कि मीणना टुकड़ाओ गरम हशे त्यारे शुं थशे? तो के छे ए त्यां चोटी जशे ने ठंडा थशे त्यारे चोटेला रहेशे, बराबर। हवे आ जे धातुनो सळियो छे एने आपणे बे ईंटो वच्चे छे ए लगाड़ी देवानो छे जेथी करीने ए समक्षितिज रीते छे ए गोठवायेलो रहेशे, बराबर। हवे आ जे धातुनो सळियो छे एनी विरुद्ध दिशा में अंदर एक मीणबत्ती मूकवानी छे अने मीणबत्ती छे ने सळगाववानी छे, बराबर। मीणबत्ती सळगाव्या बाद तमारे जोवानुं छे कि आ मीणना टुकड़ाओनुं शुं थाय छे, बराबर। अने आ मीणना टुकड़ाओ छे ए शुं थशे? तो के ज्यारे आपणे गरम करशुं त्यारे आ छे ए गरम गरम एटले के आ भाग छे गरम छे अने आ भाग छे ठंडो छे, एटला माटे छे उष्मानुं प्रसरण छे आनी अंदर थशे गरम छेड़ाथी ठंडा छेड़ा तरफ। एटले आ मीणनो टुकड़ो छे ए शुं थशे? मीण गरम थाय एटले શું થાય? તો કે મીણ ગરમ થશે એટલા માટે છે ઈ ઓગળે ઓગળે એટલે આ મીણના ટુકડો છે એ નીચે પડશે। હવે તમારે અહીંયા એ પણ અવલોકન કરવાનું છે, અવલોકનમાં શું લખવાનું છે? તો કે આ મીણનો ટુકડો પડે તો છે, બરાબર, પણ કેવી રીતે પડે છે? તો કે ક્રમશઃ પડશે, એવું નહીં કે આ પહેલો ટુકડો પડ્યો પછી છે સીધો ત્રીજો ટુકડો પડશે, બરાબર। પહેલો ટુકડો પડશે પછી છે બીજો ટુકડો પડશે, ત્રીજો ટુકડો પડશે, ચોથો ટુકડો પડશે। આ ઉપરથી શું સાબિત થાય છે કે એક ઘન પદાર્થો છે, આ ઘન ધાતુ છે નો સળિયો એ ઘન પદાર્થ છે, એની અંદર ગરમ છેડાથી ઠંડા છેડા તરફ ઉષ્માનું પ્રસરણ થાય છે અને છે મીણના ટુકડો છે એ ક્રમશઃ છે નીચે પડે છે। આ ઉપરથી શું સાબિત થાય છે? તો કે ઘન પદાર્થોની અંદર છે એ ઉષ્માનું પ્રસરણ છે એ ઉષ્મા વહનથી થાય છે, બરાબર। ચાલો તો હવે એની પછી તમને લખ્યું છે કે સામાન્ય રીતે જો બધા પદાર્થો છે એમાં વહન સરળતાથી થાય છે, બરાબર, પણ હવે તમે જોવા જાઓ ચોક્કસાઈ પડે છે એ તમે જોયું હશે ઘણી બધી વાર કે આપણે જ્યારે કઢાઈની અંદર કે કોઈ લોયાની અંદર કે તપેલીની અંદર આપણા છે એ જો ચમચો રહી ગયો હશે ને સ્ટીલનો, તો થોડા સમય પછી તમે જો એને અડકો ને તો એ સ્ટીલનો ચમચો ગરમ બતાય, બરાબર। પણ જો એની જગ્યાએ તમે કંઈક લાકડાનું કે પ્લાસ્ટિકની વસ્તુ રાખેલી હશે ને તો એનો ઉપરનો છેડો અડવાનો છે, નીચેનો છેડો નથી અડવાનો, તો એનો ઉપરનો છેડો અડશો તો તમને શું લાગશે? તો કે એ ગરમ નહીં લાગે।
तो एनी माटे छे प्रवृत्ति सात आपेली छे। प्रवृत्ति 4.7 जुओ तो तमारी चौकड़ी में के एक छे ए पानी नु बीकर लेवानु। आ पानी ना बीकर नी अंदर तमारे शू करवानु छे तो के प्लास्टिक नी फूटपट्टी छे, चमची छे, पेन्सिल छे, द्विभाजक छे, बराबर, ए बधाने तमारे छे आ छे ए बीकर नी अंदर गरम पानी नी अंदर डुबाड़वाना छे। अने डुबाड़िया बाद एक बाजुना छेड़ा छे ने तमे अड़कवानु छे। કયો છેડા કઈ વસ્તુ તમને ડુબાડતા ગરમ લાગે છે અને કઈ વસ્તુ તમને ડુબાડતા ઉપરના છેડા પર છે ગરમ નથી લાગતી એ તમારે ત્યાં અવલોકનની અંદર લખવાનું છે। આ પ્રવૃત્તિ તમારે જાતે ઘરે કરવાની છે, બરાબર। આની જગ્યાએ તમે બીજા પણ પ્લાસ્ટિકના કે લાકડાના કે ધાતુની વસ્તુઓ છે તમે લઈ શકો। આ આપ્યો છે શું કામ ટોપિક, તો કે એટલા માટે આપ્યો છે કે અહીંયા આગળ આપણે એક બે વર્ગીકરણ શીખવાના છે, બરાબર, બે તફાવત, એક તફાવત શીખવાનો છે। ત્યારની પછીના ટોપિકમાં આપેલું છે કે જે પદાર્થોમાં ઉષ્માનું વહન છે એ ખૂબ જ સરળતાથી થઈ શકે એવા પદાર્થોને ઉષ્માના સુવાહકો કહેવામાં આવે। બધી જ ધાતુઓ, બરાબર, તાંબુ છે, એલ્યુમિનિયમ છે, સોનું છે, ચાંદી છે, આ બધી જ ધાતુ છે ઉષ્માની સુવાહક છે। જ્યારે કેટલાકની અંદર છે એ ઉષ્માનું વહન છે એટલે કે ઉષ્માનું પ્રસરણ છે એ પદાર્થોની અંદર છે એ વહન સહેલાઈથી નથી થતું, બરાબર। આવા જે પદાર્થો છે એને ઉષ્માના મંદવાહકો કહેવામાં આવે। ઉષ્માના મંદવાહકો છે એને સામાન્ય રીતે ઉષ્માના અવાહકો પણ કહેવામાં આવે છે। મોટાભાગે લાકડું અને પ્લાસ્ટિક છે એ ઉષ્માના શું છે, મંદવાહકો છે। આ ઉપરાંત પાણી છે અને હવા પણ છે એ ઉષ્માના મંદવાહકો છે। તમને તફાવતમાં પૂછાય તો તફાવતમાં પણ ઉષ્માના વાહક અને ઉષ્માના અવાહક અથવા મંદવાહકો લખવાના છે, એની વ્યાખ્યા લખવાની અને એના ઉદાહરણ લખવાના, બરાબર। તો ઉષ્મા વાહન તમને સમજાઈ ગયું હશે। ચાલો એની પછીની પ્રવૃત્તિ 4.8 કરીએ। 4.8 પ્રવૃત્તિ તમારે ઉષ્મા નયન છે, બરાબર। આ જે વાત થઈ એ ઉષ્માના ઘન પદાર્થોની વાત થઈ। હવે આપણે ઘણી બધી વાર જોઈએ છે કે એવું નથી કે ખાલી ઘન પદાર્થોની અંદર જ તે ઉષ્માનું પ્રસરણ થાય, પ્રવાહી પદાર્થોમાં પણ ઉષ્માનું છે એ પ્રસરણ થતું હોય છે। પ્રવાહી પદાર્થોમાં ઉષ્માનું જે પ્રસરણ થાય છે એને ઉષ્મા નયન કહેવામાં આવે, બરાબર। જો તમને અહીંયા પ્રવૃત્તિ આપેલી છે કે તમારે ટ્રીપોય લેવાની છે, બરાબર, ટ્રીપાઈની છે એ ઉપરની બાજુએ આવી જાળી ગોઠવવાની, આ જાળીની ઉપર તમારે ચંબુ લેવાનો છે, બરાબર, અથવા ઝાર લઈ શકો, આ ઝારની ઉપર ચંબુ લઈ શકો અથવા કોઈ પણ કાચનું વાસણ કે સ્ટીલનું વાસણ છે એ તમે લઈ શકો, બરાબર। આ ચંબુ છે એક જાતનું ફ્લાસ્ક અથવા ફન છે કહેવામાં આવે છે વિજ્ઞાનની ભાષાની અંદર। આની અંદર તમારે પાણી ભરવાનું, બરાબર, પાણી ભર્યા બાદ શું કરવાનું છે કે એક સ્ટ્રો લેવાની છે અને સ્ટ્રોની મદદથી અહીંયા આગળ તમારે પોટેશિયમ પરમેંગેનેટનું દ્રાવણ છે એ નાખવાનું છે સ્ટ્રોની મદદથી, બરાબર। ક્યાં આગળ નીચેના ભાગે જવું જોઈએ, પોટેશિયમ પરમેંગેનેટ છે એ ભૂરા રંગનું છે એ પ્રવાહી હોય છે એટલા માટે અહીંયા આગળ ભૂરા રંગથી મેં દર્શાવ્યું છે, બરાબર। આકૃતિ આ પ્રયોગ તમને છે એ સ્વાધ્યાયમાં આપેલો છે, આ તમારે છે એ આકૃતિ સાથે દોરવાનો છે અને આને નામ નિર્દેશન કરવું જરૂરી છે। મેં પહેલાં પણ કહ્યું છે એની જેમ પ્રવૃત્તિ સારે પણ પ્રયોગમાં આકૃતિ દોરવું ત્યારે એમાં ચિત્રનું મહત્ત્વ નથી, એની અંદર નામ નિર્દેશન કરવાનું છે, બરાબર। અને બને ત્યાં સુધી નામ નિર્દેશન મેં જેમ અહીંયા કર્યું છે એની જેમ એક જ સાઈડમાં કરું, બરાબર, જેથી કરીને સરળતાથી તમે પણ લખી શકો કંઈ બાકી રહી ગયું હોય તો અને જે નિરીક્ષક છે જે જોવાવાળો છે એને પણ સરળતાથી વસ્તુઓ દેખાય। હવે તમારે નીચે મીણબત્તી મૂકવાની છે, મીણબત્તી બાદ છે અને સ્ટ્રો કાઢી લખવાનું અને પરમેંગેનેટનું દ્રાવણ અહીંયા આગળ રહેશે, બરાબર। હવે તમારે શું કરવાનું છે કે મીણબત્તીની મદદથી આને ગરમ કરો, ગરમ કરશો એટલે શું થશે તમે જોશો કે આ જે પોટેશિયમ પરમેંગેનેટનું દ્રાવણ છે એ ધીરે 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 છે એ આખા ઓલાની અંદર ફેરાઈ જશે, બરાબર। પ્રક્રિયા શું થશે એ હું કહું છું કે ધીરે ધીરે આ જે છે પોટેશિયમ પરમેંગેનેટના નીચેના જે પાણીના અણુઓ છે એ ગરમ થશે, પાણીના અણુઓ જે ગરમ થાય એ ઉપરની તરફ છે એ જશે, એ હલકા બની જાય એટલે ઉપર તરફ જાય અને ઉપરના જે ઠંડા ભારે કણો છે એ નીચે તરફ આવશે। આ પ્રક્રિયા છે એ સતત ચાલ્યા જ કરે જ્યાં સુધી આખું દ્રાવણ છે એના બધા જ જે અણુઓ છે એ ગરમ ન થઈ જાય અને એ ગરમ થવાની પ્રક્રિયા જેટલી ઝડપી બનશે એટલું આ છે એ ગોળ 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 ફેરા કરશે અને જ્યારે બધા થઈ જાય છે ત્યારે તમે એક પ્રક્રિયા જોઈ શકો છો, એ કઈ છે, આપણે કહે છે ઉભરો આવે છે। શું કામ, તો કે આ બધા જ અણુઓ છે એક જ પ્રમાણની અંદર છે ગરમ થઈ ગયા છે જેને આપણે ઉકળવું કહીએ છીએ,
બરાબર આમ છે એ થોડા સમયની અંદર તમે જોશો કે આખું જ છે એ આખું જ દ્રાવણ છે એ ભૂરા રંગનું થઈ ગયું છે બરાબર આ શું સાબિત કરે છે તો કે પ્રવાહી પદાર્થો છે એની અંદર જે ઉષ્માનું વહન છે અહીંયા પણ એમ જ થાય છે ગરમ પદાર્થથી ઠંડા પદાર્થ તરફ છે એ ઉષ્માનું પ્રસરણ થાય છે આ સાબિત કરે છે કે પ્રવાહી પદાર્થોની અંદર ઉષ્માનું પ્રસરણ છે એ ખાસ પ્રક્રિયાથી થાય છે અને આ જે પ્રક્રિયા છે એને ઉષ્માનું વહન કહેવામાં આવે એમાં ટોપિક છે એની અંદર 4.8ની અંદર આ પણ પ્રયોગ તમને પૂછાય છે આ પ્રયોગ પણ તમારે પૂછાય છે એટલે વ્યવસ્થિત રીતે સમજી લેવાનું છે અને એને પાકો કરી દેવાનું છે આમ ઘન પદાર્થો છે એમાં ઉષ્માનું પ્રસરણ ઉષ્મા વહનથી થાય અને પ્રવાહી પદાર્થો છે એની અંદર ઉષ્માનું પ્રસરણ છે એ ઉષ્મા નયનથી થાય છે ત્યાર પછીનો ટોપિક છે એ છે પ્રવૃત્તિ 4.9 પ્રવૃત્તિ 4.9ની અંદર છે આપણે ઘન પદાર્થ અને પ્રવાહી પદાર્થની વાત કરી હવે આપણે છે વાયુ પદાર્થની વાત કરવાની છે બરાબર એક ગણપત છે મીણબત્તી લો બરાબર ને હવે મીણબત્તી છે એ મીણબત્તીની અંદર તમારે ઉપર હાથ રાખવાનો છે અડિયા વગર હા અને સાઈડમાં હાથ રાખો અને બંને બાજુએ છે તમને ક્યાંથી ગરમ કઈ બાજુએ વધુ લાગે છે એ તમે જુઓ બરાબર આપણે સંપર્કમાં નથી અહીંયા છતાં પણ છે આપણને ગરમ છે એ વસ્તુ લાગે છે અને ક્યાં ઓછી ગરમ લાગે છે એ પણ જુઓ તમે ઉપરની બાજુએ રાખશો અને સાઈડની બાજુએ રાખશો બરાબર હવે આ જે છે એ પ્રવૃત્તિ આપણને બતાવે છે કે શું થાય છે તો કે હવા છે એ વાયુ છે બરાબર ત્રીજો પ્રકાર છે એવો છે પદાર્થનો તો કે વાયુ પણ છે એ પણ ગરમ પદાર્થથી હવા ઠંડા પદાર્થ તરફ છે એ પ્રસરણ પામતી હોય છે આ જે ઘટના છે એ વાયુ પદાર્થમાં ઉષ્માના વહન છે ઉષ્માનું જે પ્રસરણ છે એને ઉષ્મીય વિકિરણ કહેવામાં આવે બરાબર ઉષ્મીય વિકિરણ માટે સૌથી બેસ્ટ ઉદાહરણ જો જોવા જઈએ તો સૂર્ય આપણેથી કેટલો બધો દૂર છે બરાબર છતાં પણ છે એ આપણે સૂર્યની ગરમી આપણા સુધી પહોંચે છે આ પહોંચવાનું કારણ છે એ ઉષ્મીય વિકિરણ છે બરાબર ઉષ્મીય વિકિરણમાં શું છે તો કે ઉષ્મીય વિકિરણની અંદર છે માધ્યમની જરૂર છે પણ ખરું અને માધ્યમની જરૂર નથી તો પણ ચાલે બરાબર આપણે જોઈએ છીએ એની જેમ કે આગળ આપણે સળિયો હતો તો જ એક જગ્યાથી બીજી જગ્યાએ પ્રસરણ પામ્યું એ જ રીતે પ્રાણીનું માધ્યમ હતું તો જ તે પ્રસરણ પામ્યું જ્યારે સૂર્ય અને આપણી વચ્ચે છે એ ફક્ત હવાનું માધ્યમ છે બરાબર પણ છતાં પણ છે આપણને છે એ માધ્યમ વગર પણ છે સૂર્યની ગરમી છે એ આપણને સુધી છે પહોંચે છે બરાબર એ જ પ્રમાણે છે એ જોવા જઈએ તો સમુદ્રની અંદર થતું હોય છે આપણે જ્યારે ઉનાળાની ઋતુ હોય ત્યારે આપણે સમુદ્ર કાંઠા ઉપર જઈએ તો આપણે ઠંડી હવા છે એ જોવા મળે છે કારણ કે ઘનના અણુઓ છે એકબીજા સાથે જોડાયેલા હોય સૂર્યની ગરમીથી જમીન પણ ગરમ થાય અને સમુદ્ર પણ ગરમ થાય હવે શું થાય તો કે સમુદ્ર છે એની ઉપરની હવા છે એ ઝડપથી ગરમ નથી થતી બરાબર જ્યારે છે જમીનની હવા ઝડપથી ગરમ થાય હવે શું થશે તો કે આ ઝડપથી ગરમ થયેલી હવા છે એ ઉપરની બાજુએ જશે બરાબર એટલે જે ઉપરની બાજુએ જાય એટલે જમીન પરની હવા છે એમાં જગ્યા ખાલી વધે એટલે સમુદ્રની છે એ લહેર છે એની અંદર સમુદ્રની ઠંડી હવા છે એ ત્યાં જશે બરાબર એ પણ છે ગરમ થાય એટલે કે જે ઉપર જઈને જે ઉપર ગરમ થયેલી હવા છે એ ફરીથી ક્યાં આવશે સમુદ્ર તરફ પાછી ફરે છે આમ એક ચક્ર છે એ પૂરું થાય છે આમ જમીન તરફ છે એ વહેતી હવા છે એટલે કે દિવસ દરમિયાન છે એ દરિયાથી વહેતી હવા છે એટલા માટે એ દરિયાઈ લહેર કહેવામાં આવે જ્યારે ઉનાળાની અંદર એટલે કે રાત્રિ દરમિયાન છે એ ઊંધું વહે છે એટલા માટે છે જમીન પરથી હવા છે એ વહેતી હોવાથી એને ભૂલહેર કહેવામાં આવે એટલે રાત્રિ દરમિયાન છે એ આપણે છે એ જોવા જઈએ તો ઊંધું બનતું હોય છે કે ગરમ હવા જે છે એની પરથી સમુદ્ર પરથી છે એ હવા છે એ વિરુદ્ધ દિશામાં જતી હોય અને ભૂલહેર કહેવામાં આવે હવે આ છે એ તમને પ્રશ્ન પૂછાય છે એટલા માટે ટોપિક છે ને સારી રીતે છે તમારી ચોપડીની અંદર જોઈ લો છો હા એ તમને ચિત્ર પણ આપેલું છે કે કેવી રીતના ગરમ થાય છે અને કેવી રીતના એ પ્રસરણ પામે છે અને કેવી રીતે ચક્ર પૂરું કરે છે બરાબર ચાલો જ્યારે આપણે સૂર્યના તડકાના વિસ્તારમાં આવીએ છીએ ત્યારે આપણને હૂફ અને ગરમી લાગે બરાબર આ હૂફ અને ગરમી લાગવા માટે છે એ જે સૂર્યમાં ઉષ્માનું પ્રસરણ થાય છે સૂર્યની ઉષ્માનું એને કહેવાય છે ઉષ્મીય વિકિરણ બરાબર મોટાભાગના અવકાશમાં આપણે જોવા જઈએ તો છે એ માધ્યમ હોતું નથી બરાબર આ માધ્યમ નથી પણ સૂર્યમાંથી આવતું આપણા તરફ આવતી ઉષ્મા છે એ એક જ પ્રક્રિયા દ્વારા થાય છે ઉષ્મીય વિકિરણથી આ ઉષ્મીય વિકિરણ માટે માધ્યમની જરૂર છે પણ ખરી અને નથી પણ ખરી આપણે વિકિરણ દ્વારા ઉષ્મા મેળવતા હોય છે ગરમ થયેલી રાંધેલા જો રસોઈયાવાળા વાસણ છે એને જોતથી દૂર કરી લઈએ ને તો આપણને છે એ શું થઈ જશે તો કે જે વાસણ છે એ ઠંડુ પડી જશે પણ જો જોતથી નજીક લઈ જઈએ તો પણ છે એ ગરમ થાય છે આ માટે પણ જવાબદાર શું છે તો કે એ વાસણ
અને જે તફેતો કે સળિયો કે જે મૂકેલું છે એની વચ્ચે હવાનું માધ્યમ છે. અને હવા છે શું થશે તો કે ગરમી છે ગ્રહણ કરશે, એટલા માટે વાસણ છે એ ગરમ થતું હોય છે. બરાબર, આ બધા જ્યાં છે એ પદાર્થો ઉષ્માનું વિકિરણ છે એ દર્શાવે છે. અને સપાટી પર જ્યારે આપાત થાય છે કોઈ પણ પદાર્થ ઉપર જ્યારે છે એ મેં પહેલાં પણ કહ્યું છે કે આપણને આંખમાં પ્રકાશ દેખાય છે એનું કારણ છે એ પ્રકાશનું પરાવર્તન છે. એવી જ રીતે ઉષ્મામાં પણ છે કે જ્યારે કોઈ પણ ભાગ પર છે એ ઉષ્મા છે આપાત થાય ત્યારે મોટા ભાગની છે એ કેટલોક ભાગ છે એમાંથી પરાવર્તન પામતો હોય છે અને કેટલોક ભાગ છે એ અંદર શોષાઈ જાય. અંદર શોષાતા ભાગને કારણે એ જે વસ્તુ છે એ ગરમ થતી હોય છે. બરાબર, અને પદાર્થનું તાપમાન છે એ ઊંચું આવતું હોય છે. સૂર્યના તડકામાં જ તમે જોતા હશો ત્યારે છે એ છત્રી વાપરવાનું બરાબર સલાહ માટે આપવામાં આવે છે કે જ્યારે તમે છે છત્રી છે એ વાપરો છો ત્યારે શું થાય છે તો કે આપણને જે સીધા તડકાઓ છે એ લાગતું નથી અને એ છત્રી પરથી છે એ ઉષ્માના કિરણો છે એ પરાવર્તન પામતા હોય છે. હવે ચાલો ત્યાર પછીનો ટોપિક છે 4.5 ઉનાળાની ઋતુ અને શિયાળાની ઋતુમાં પહેરવેશ માટેના વસ્ત્રો. હવે એની માટે તમને એક સરસ મજાનો પ્રયોગ કરવાનો છે, આ તમારે ઘરે કરવાનો છે કે બે તમારે તપેલી લેવાની, એક તપેલી છે ને જેમ છે એમ જ સફેદ કલર કરી દેવાનો અને બીજી તપેલી છે ને કાળો કલર કરી દેવાનો. હવે આની અંદર છે તમારે યોગ્ય પ્રમાણની અંદર પાણી ભરવાનું. પાણી ભર્યા બાદ બંનેને સૂર્યના તડકામાં મૂકી દો. સૂર્યના તડકામાં મૂક્યા બાદ તમારે છે એનું આંગળી બોળીને બંનેનું છે એક જ સમય માટે રાખવાનું, 10 મિનિટ 15 મિનિટ બંનેને સરખા સમય માટે રાખો. આંગળી બોળીને પછી છે એ તમે એ પાણી છે એની ઉષ્મા છે ને માપો, કયું પાણી તમને વધારે ગરમ લાગે છે અને કયું પાણી તમને ઓછું ગરમ લાગે છે. હવે તમે ચોક્કસ રીતે છે એનું માપ કાઢી શકશો કે જે ગરમ કાળો કલર કરેલો છે ને એ છે એ ઝડપથી ગરમ થશે એટલે એનું જે છે પાણી એ વધુ ગરમ હશે. જ્યારે બીજી જે તપેલી છે કે જેને સફેદ કલર કરેલો છે અથવા કલર નથી કરેલો એ છે એનું પાણી છે ઝડપથી ગરમ નથી થતું. આ નિયમ છે તમને લાગુ પડે છે સૂર્ય કુકરમાં. બરાબર ને, સૂર્ય કુકરમાં તમને ડબ્બાઓ આપેલા હોય એમાંથી જે ડબ્બો છે એમાં અનાજ આપણે રાંધવા મૂકીએ છીએ ને એની બહારની બાજુ કાળો કલર કરેલો હોય છે. શું કામ? તો કે ઘેરા રંગો છે એ ઉષ્માનું ઝડપથી છે એ શોષણ કરે છે એટલે છે એ ધાન્ય છે એ ઝડપથી પાકી જશે. એટલે અહીંયા આગળ પણ છે જે કાળો ડબ્બો હશે એની અંદર છે એ શું થશે તો કે તાપમાન છે વધુ ઝડપથી ગરમ આવે. અને પછી એને કાઢી નાખો ને જુઓ કે કોનું તાપમાન ઝડપથી નીચું આવે છે. તો એમાં પણ તમે છે એ ઓબ્ઝર્વ કરીને લખવાનું કે તાપમાન પણ કોનું ઝડપથી નીચે આવશે એ પણ જોવાનું છે. બરાબર, લાસ્ટ ટોપિક છે એ છે શિયાળાના ઊનના વસ્ત્રો આપણે શા માટે પહેરીએ છીએ. તો કે આપણે આગળના ટોપિકમાં જોઈને જેમ કે ઊન, બરાબર, તમે 6ઠા ધોરણની અંદર પણ ભણી ગયા છો અને અહીંયા પણ તમે છે એ બે છે રેસાઓથી કાપડ સુધી ભણી ગયા. બરાબર, એની અંદર તમે જોયું કે ઊન છે કેવી રીતના બનાવવામાં આવે અને ત્યારે તમે કહ્યું હતું એની જેમ કે ઘેટા છે એ શું કરે છે અને ઊન છે એ ફક્ત ઉનાળાની ઋતુની અંદર જ કાઢવામાં આવે. તો કે ઊન શું કરે છે કે ઉષ્માનું મંદવાહક છે અને જે એ ઉષ્મા છે મંદવાહક હોવાથી આપણે છે ઊનના કપડાં છે એ શિયાળામાં પહેરીએ જેથી કરીને છે આપણને છે એ હૂંફ બની રહે છે. જ્યારે સુતરાઉ કપડાં છે એ શું કરે છે તો કે સામાન્ય રીતે છે ઉષ્માને ઝડપથી છે એ પાતળા હોવાથી છે એ ઝડપથી છે એ આપણને જે પસીનો છે કે ગરમી છે એ જે હૂંફવાળું તાપમાન છે જે તાપમાન વધુ લાગતું હોય છે એ આપણને સરળતાથી છે એ સારી રીતે એને બચાવી શકે છે આપણને. હવે અહીં આપણો પાઠ પૂરો થાય છે. આ સ્વાધ્યાય પણ તમારે છે સરસ રીતે છે અને સોલ્વ કરી લેવાનું છે. આની PDF પણ તમને છે એ મળી જશે. અને અહીંયા તમારે છે એ જે પહેલાં યુનિટ 2ની અંદર તમને જે હવે ટેસ્ટ આવવાની છે એની અંદર 1 થી 4 પાઠ પૂછાવાના છે. તો આ 4 પાઠ વ્યવસ્થિત રીતે પાકા કરી દેજો અને પેપર છે વ્યવસ્થિત રીતે લખશું. થેન્ક યુ.